સુપ્રીમ કોર્ટે કહ્યું કે રાજ્યો અને યુનિવર્સિટીની અંતિમ વર્ષની પરીક્ષા યોજવી જ પડશે. પુલવામામાં સુરક્ષા દળો 3 આતંકીઓને ઠાર માર્યા, 1 જવાન શહીદ. યુએથી અચાનક પરત ફર્યો બેટ્સમેન સુરેશ રૈના. સુપ્રીમ કોર્ટે કહ્યું રાજ્યો અને યુનિવર્સિટીની અંતિમ વર્ષની પરીક્ષા યોજવી જ પડશે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે યુજીસીની મંજૂરી વિના રાજ્યો પરીક્ષા રદ કરી શકશે જ નહીં. રાજ્યોએ 30મી સપ્ટેમ્બર સુધીમાં પરીક્ષા યોજવી જ પડશે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે 30મી સપ્ટેમ્બર સુધીમાં ગ્રેજ્યુએશનના ફાઇનલ યરની પરીક્ષા યોજવા યુજીસીને જણાવવું જ પડશે અને પરીક્ષા માટે નવી તારીખો નક્કી કરવી પડશે. પરંતુ તેમણે યુજીસી સાથે ચર્ચા કરીને પરીક્ષા માટે નવી તારીખો નક્કી કરવી જ પડશે. અંતિમ વર્ષની પરીક્ષા રદ કરવાના રાજ્યોને કોઈ અધિકાર જ નથી. યુજીસીએ 6 જુલાઈએ સમગ્ર દેશની યુનિવર્સિટીઓને 30મી સપ્ટેમ્બર સુધીમાં અંતિમ વર્ષની પરીક્ષા યોજવાનો નિર્દેશ આપ્યા હતા. પુલવામામાં સુરક્ષા દળો 3 આતંકીઓને ઠાર માર્યા, 1 જવાન શહીદ. જમ્મુ કાશ્મીરમાં પુલવામાના જદુરા વિસ્તારમાં સુરક્ષા દળોએ શનિવારે સવારે 3 આતંકીઓને ઠાર માર્યા હતા. સેનાનો 1 જવાન પણ આ એન્કાઉન્ટરમાં શહીદ થયો છે. આતંકીઓની ઓળખ થઈ શકી નથી. વિસ્તારમાં હાલ 1 આતંકીના સંતાલ હોવાની આશંકા છે. એવામાં સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. આ પહેલા શુક્રવાર બપોરે સુરક્ષા દળોએ શોપિયાના કિલુરા વિસ્તારમાં 4 આતંકીઓને ઠાર માર્યા હતા, જ્યારે એકની ધરપકડ કરી હતી. શોપિયામાં ધરપકડ કરાયેલા આતંકી પાસેથી મળીને ઇનપુટ આધારિત શુક્રવારે મોડી રાત્રે જદુરામાં આતંકીઓની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. સુરક્ષા દળોના પહોંચતી સાથે જ આતંકીઓ ફાયરિંગ શરૂ કરી દીધું હતું. યુએથી અચાનક ફર્યો બેટ્સમેન સુરેશ રૈના. આઈપીએલ રમવા માટે યુએ પહોંચેલા ચેન્નઈ સુપર કિંગ્સનો બેટ્સમેન સુરેશ રૈના પારિવારિક કારણોને લીધે સ્વદેશ પરત ફર્યો છે. સુરેશ રૈના આખી સિરીઝમાંથી બહાર થઈ ગયો છે. સીએસકેના સીઈઓ વિશ્વનાથે સોશિયલ મીડિયા પર જાણકારી આપી કે આ સમય આખી ટીમને તેમના પરિવારને સમર્થન છે. સીએસકેના સીઈઓએ ટ્વીટ પર લખ્યું કે સુરેશ રૈના અંગત કારણથી ભારત પરત ફર્યો છે. તે આખી સિઝન માટે ટીમમાંથી બહાર થઈ ગયો છે. ચેન્નઈ સુપર કિંગ્સ આ સમયમાં સુરેશ રૈના અને તેના પરિવારને પૂરું સમર્થન આપે છે.